ધૂળેટીમાં રંગોથી રમી અને થાક્યા હોય પછી ગરમા ગરમ એક બાઈટમાં ખાઈ શકાય તેવી નાની નાની ફૂલેલી દડા જેવી પૂરી સાથે લારી જેવા શાકના સ્વાદ સાથે એક ફૂલ થાળી જમવામાં મળી જાય અને એ પણ ફટાફટ માત્ર 20 થી 25 મિનિટમાં બની અને તૈયાર થઈ જાય તો ઘરમાં બધાને ભાવવાની જ. તો કિચન સિરીઝમાં આજે આપણે અનોખા ઇન્ગ્રીડિયન્ટનો ઉપયોગ કરી લારી જેવા કે પ્રસંગે મળે ને તે સ્વાદના શાક સાથેની બીજી વાનગીઓની ફૂલ થાળી બનાવીએ. અહીં મેં 2 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. પ્રથમ બટેટાની પીલર વડે બધી છાલ ઉખાડી લેવાનું છે. 2 બટેટાની છાલ ઉખડી ગઈ છે તો હવે આ બટેટાને મોટા ટુકડામાં કટ કરી લઈશું. અહીં આજે આપણે એકદમ લારીમાં પૂરી સાથે મળે ને તેવા સ્વાદનું શાક બનાવવાના છીએ. પ્રસંગોપાત કે લારીમાં બનતા શાકમાં એક ઇન્ગ્રીડિયન્ટ એવું ઉમેરાય છે જેથી ઘાટા રસા સાથે શાકમાં તેલ પણ શોષાતું નથી, બટેટાના ટુકડા પણ એવા આખા રહે છે અને બફાયેલા પણ હોય છે અને વળી સ્વાદમાં પણ એવું ને કે મોંમાં રહી જાય તેવો અનોખો સ્વાદ બને છે. તેના માટે બટેટાને એકદમ નાના ટુકડામાં ના રાખતા મીડિયમથી મોટા સાઇઝમાં કાપી લેવાના છે. અહીં આ રીતે બટેટાના ટુકડા મેં કાપી અને જે કુકરમાં બટેટા બાફવા છે ને તેમાં જ કરી અને રાખ્યા છે. તો હવે આ બટેટામાં 1 ગ્લાસ પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરાઈ જાય ને એટલે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. હવે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને સીટી પણ લગાવી લેવાની છે. ગેસની મીડિયમ ફ્લેમ પર કુકર રાખી તેમાં 3 સીટી કરી લઈશું. કુકરમાં બટેટા બફાય છે ને એ દરમિયાન આ શાક સાથે તેલ ભરાયા વગરની એકદમ રૂમાલ જેવી પોચી અને એક બાઈટમાં ખાઈ શકાય ને તેવી પૂરી બનાવવા માટે લોટ બાંધી લઈએ. અહીં એક પોળા વાસણમાં અડધો કપ ઘઉંનો ઝીણો લોટ લઈશું. તેનો અડધો એટલે કે 1/4 કપ મેંદો ઉમેરશું. બંને લોટ ઉમેરાઈ જાય ને એટલે તેમાં 1 ટીસ્પૂન તેલ ઉમેરી દઈશું અને અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દઈશું. હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું જેથી લોટમાં તેલ મીઠું બરાબર મિક્સ થઈ જાય. સાથે અહીં મેં અડધો કપ પાણી પણ લીધું છે તો જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ લોટ બાંધી લેવાનો છે. રૂમાલ જેવી પોચી અને તેલ ભરાયા વગરની લારી જેવી પૂરી ઘરમાં બનાવી હોય ને તો ઘઉંના લોટ સાથે માત્ર થોડો એવો મેંદો ઉમેરીને તો એકદમ રૂમાલ જેવી પોચી પૂરી બને છે અને તળાયા પછી તેમાં તેલ પણ બિલકુલ ભરાતું નથી. અહીં આપણે પૂરી માટે એકદમ સોફ્ટ લોટ ના બાંધતા થોડો કઠણ લોટ બાંધશું. લોટ બંધાઈ જાય ને એટલે હવે માત્ર અડધી ટીસ્પૂન તેલ ઉમેરી લોટને થોડો એવો મસળી લઈશું જેથી લોટ ઉપર વ્યવસ્થિત તેલ કવર થઈ જાય અને લોટ સુકાય નહીં. હવે લોટને મસળ્યા પછી ઢાંકણ ઢાંકી માત્ર 10 મિનિટ માટે લોટ કૂણવા માટે રાખશું. બટેટાના ટુકડા બાફવા મૂકેલા કુકરમાં સીટી પણ થઈ ગઈ છે અને હવે કુકર ઠંડુ થવા માટે રાખ્યું છે. એ દરમિયાન 1 ડુંગળી લઈશું અને ડુંગળીની છાલ કાઢી લેવાની છે. હવે છાલ કાઢેલી ડુંગળીને આવા મોટા ટુકડામાં કટ કરી લઈશું જેથી બહાર મળે ને તેવા પૂરી શાક સાથે એક અનોખા મસાલાવાળી ડુંગળી ખાવાની મજા આવે. બધી ડુંગળી સમારાઈ જાય ને એટલે હવે તેમાં મસાલો કરી લઈએ. જેના માટે સમારેલી ડુંગળીમાં અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન ખાંડ પણ ઉમેરી દેવાની છે. હવે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું, સાથે થોડી સમારેલી કોથમીર પણ ઉમેરી દેવાની છે અને છેલ્લે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. બધું ઉમેરાઈ જાય ને એટલે હવે હાથ વડે ડુંગળીમાં મસાલો મિક્સ કરી દઈશું જેથી એકદમ મસાલેદાર ટેસ્ટી ડુંગળી બને. આ રીતે ડુંગળીમાં મસાલો ના કર્યો હોય ને તો એક વખત કરી અને જરૂરથી ચાખજો, ખરેખર બહુ જ ભાવશે. ડુંગળી સમારીને એ દરમિયાન કુકર પણ ઠંડુ થઈ ગયું છે. અહીં ઢાંકણ ખોલી બટેટા ચેક કરતાં એકદમ સરસ બફાઈ પણ ગયા છે અને ટુકડા આખા પણ રહ્યા છે. તો હવે આ બફાયેલા બટેટામાં વધારે અડધો ગ્લાસ પાણી ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ ઓન કરી અને મીડિયમ રાખશું. બટેટામાં પાણી ગરમ થઈ અને ઉકળવા લાગે ને એટલે હવે શાકમાં મસાલો પણ કરી લઈએ. તો પ્રથમ 1/8 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરશું, સાથે 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું, તેની સાથે 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું અને 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું. હવે બધું ચમચા વડે ચલાવી અને મિક્સ કરી લઈશું. અહીં મસાલા સાથે શાક ઉકળવાની શરૂઆત થઈ ગઈ છે. હવે ખટાશ માટે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો છે. લીંબુના રસના બદલે તમે અહીં આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો, પણ અહીં શાક ઉકળતા તમે જોઈ શકો છો કે રસો ખૂબ જ પતલો છે. તો લારીના શાક જેવો તેલ શોષાયા વગરનો અને ઘાટો રસો કરવા માટે આપણે અહીં એક સામગ્રી ઉમેરશું. અહીં એક બાઉલમાં 1 ચમચી ઘઉંનો લોટ લઈ લેવાનો છે. હવે તેમાં જોઈતું પૂરતું પાણી ઉમેરી અને બધું મિક્સ કરી બહુ વધારે પતલી પણ નહીં અને વધારે થીક પણ નહીં તેવી સ્લરી બનાવી લેવાની છે. અહીં સહેજ એવું મિક્સ કરતાં આપણે જોઈએ તે પ્રમાણેની ઘઉંના લોટની સ્લરી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ તૈયાર થયેલી સ્લરીને ઉકળતા બટેટાના શાકમાં ઉમેરી દઈશું.
ઘઉંના લોટની સ્લરી શાકમાં ઉમેરાઈ જાય ને એટલે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. શાક હવે થોડું વધારે ઉકળવા દઈશું. મોસ્ટલી ગુજરાતી વાનગીઓમાં આપણે કોઈ પણ શાક ઘાટું કરવા માટે બેસનની સ્લરી ઉમેરીએ છીએ, પણ એ ઉમેરવાથી શાકનું તેલ બધું શોષાઈ જાય છે. પણ તમે આ રીતે ઘઉંની સ્લરી ઉમેરશો ને તો શાકનો રસો ઘાટો થશે, સાથે શાકમાં તેલ પણ નહીં શોષાય અને શાકનો એક અલગ લારી જેવો સ્વાદ કે પ્રસંગે મળે ને તેવું શાકનો સ્વાદ બનશે. માત્ર થોડું એવું જ ઉકાળતા હવે રસો ઘાટો થઈ ગયો છે. તો આ સમયે આપણે તેમાં થોડી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તમે કહેશો કોથમીર તો ઉમેરી દીધી પણ શાકમાં તો વઘાર જ ના કર્યો. તો બહાર લારી જેવા સ્વાદનું શાક કરવા માટે હવે ઉપરથી અલગ જ પ્રકારનો વઘાર કરશું. જેના માટે વઘારના વાસણમાં લગભગ 3 ટીસ્પૂન તેલ ગરમ કરવા રાખશું. ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. સાથે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અહીં મેં આદુ અને લીલા મરચાં આવા લાંબા ટુકડામાં કાપી અને રાખ્યા છે, તો તેને પણ વઘારમાં ઉમેરી દઈશું. હવે વઘારનો ગેસ બંધ કરી દઈશું અને ગરમ વઘારમાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે. લાલ મરચું પાવડર ઉમેરી તુરંત જ આ વઘાર ઉકળતા શાકમાં ઉપરથી ઉમેરી દઈશું. આવો ઉપરથી કરેલો વઘાર શાકને અનોખી ફ્લેવર અને સ્વાદ આપે છે. હવે વઘારને શાકમાં મિક્સ કરશું અને તૈયાર થયેલા શાકનો ગેસ બંધ કરી દઈશું અને કઢાઈનું ઢાંકણ ઢાંકી દઈશું. એકદમ ઘાટા રસા સાથે અને તેલવાળું શાક બની અને તૈયાર થઈ ગયું છે. બીજી સાઈડ લોટનું ઢાંકણ ખોલશું. લોટ કૂણવાઈ ગયો છે અને કઠણ પણ રહ્યો છે, તો કઢાઈમાંથી લોટ વણવાની પાટલી ઉપર લઈ લઈશું. હવે લોટને થોડો એવો વધારે મસળી લઈ અને લોટના 2 ભાગ કરી લેવાના છે. એક ભાગને સાઈડમાં રાખી લોટનો એક ભાગ 2 હાથ વડે સરસ ગોળ લુવો બનાવી અને તૈયાર કરી લેવાનો છે. ગોળ લુવો બન્યા પછી તેને આપણે થોડો એવો વણશું. આજે આપણે એક બાઈટમાં ખવાય ને તેવી નાની નાની પૂરી બનાવવાના છીએ. લગભગ થોડું એવું વણાઈને રોટલી જેવું તૈયાર થઈ જાય ને એટલે હવે આ તૈયાર થયેલી રોટલીમાં અડધી ટીસ્પૂન તેલ ઉમેરશું. તેલને વણેલી રોટલીમાં વ્યવસ્થિત રીતે લગાવી દઈશું અને ત્યાર પછી બધી કિનારીઓથી કવર કરી આ વણેલી રોટલીનો એક લુવો બનાવી લઈશું. ફરી લુવો બની અને તૈયાર થઈ ગયો છે, તો હવે આ લુવામાંથી પાટલીની સાઈઝની મોટી રોટલી વણશું. આ લોટ આપણે કડક જ બાંધ્યો છે, માટે રોટલી વણવામાં ક્યાંય પણ કોરો લોટ નહીં જરૂર પડે. સતત વણતા જઈ અહીં આપણે પાટલીની સાઈઝની હવે રોટલી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે અને થિકનેસ પણ એકદમ માપની જ રહી છે. તો એક બાઈટમાં આખી પૂરી ખવાઈ જાય ને તેવી નાની પૂરી બનાવવા માટે આપણે આ સાઈઝનો મોલ્ડનો ઉપયોગ કરશું. મોલ્ડ વડે બનાવેલી રોટલીમાંથી આ રીતે બાજુમાં પાડતા જઈ નાની નાની પૂરીઓ તૈયાર કરી લેવાની છે, જેથી એક સરખી નાની સાઈઝની પૂરી બને. મોલ્ડ વડે હવે બધી પૂરી પડી ગઈ છે. બીજી સાઈડ ગેસની મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખ્યું હતું, તો આ તેલમાં એક સરખી બનાવેલી પૂરી ફટાફટ ઉમેરતા જઈશું. પૂરી ઉમેરતા તુરંત જ ફૂલવા લાગે છે, તો મીડિયમ ફ્લેમ પર તુરંત જ આ રીતે સાઈડ ચેન્જ કરી અને પૂરીને તળી લેવાની છે. ગોલ્ડન બ્રાઉન કલર સાથે એકદમ નાની નાની એક જ બાઈટમાં આવી જાય ને તેવી ગોળ દડા જેવી પૂરી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું અને આ રીતે જ બીજી પૂરી પણ બનાવી લઈશું. બીજી વખત બનાવેલી પૂરી પણ તળ્યા પછી તેને બહાર કાઢી લઈશું. બધી પૂરી બની અને તૈયાર થઈ ગઈ છે. તો શાક પૂરી સાથે ખાવા માટે આપણે એ જ ગરમ તેલમાં રેડીમેડ સાબુદાણા પાપડ ઉમેરી દઈશું અને તેને તળી લેવાના છે. ક્રિસ્પી આ મિની સાબુદાણા પાપડ તળાય અને મોંમાં મૂકતા ઓગળી જાય ને તેવા સોફ્ટ બને છે. તળાયેલા સાબુદાણાના મિની પાપડને હવે આપણે તેલમાંથી બહાર કાઢી લેવાના છે. હવે આ જ તેલમાં 3 થી 4 લીલા મરચાં ઉમેરી અને તળી લઈશું, કારણ કે મરચાં વગર તો શાક પૂરી અધૂરા કહેવાય. મરચાં તળાઈ જાય ને એટલે તેને પણ તેલમાંથી બહાર કાઢી લેવાના છે. હવે બધું તૈયાર થઈ ગયું છે, તો ધૂળેટીની સાંજે બનાવી શકાય ને તેવી આ થાળીની વાનગીઓ પણ પીરસી લઈએ. તેના માટે પહેલાં ગરમા ગરમ લારી જેવા સ્વાદનું તીખું તમતમતું ચટાકેદાર બટેટાનું રસાવાળું શાક પીરસશું. સાથે મસાલાવાળી ડુંગળી પીરસી લઈએ. તેની સાથે ક્રિસ્પી સાબુદાણાના તળેલા મિની પાપડ પણ પીરસી લઈશું. હવે એકદમ નાની નાની ફૂલેલી દડા જેવી પૂરી પણ પીરસી લઈએ અને પૂરી પીરસાઈ જાય ને પછી મલાઈદાર દહીં મળી જાય અને લીલા મરચાં પીસી લઈએ ને તો જોતાં જ મોંમાં પાણી આવી જાય ને તેવી થાળી બની અને તૈયાર થઈ ગઈ છે.
એક જ બાઈટમાં ખાઈ શકાય તેવી નાની પૂરી બટેટાના આ અનોખા સ્વાદના શાક સાથે બસ મજા જ આવી જશે. તો ફ્રેન્ડ્સ, આ અનોખી રીતે બનતા શાક પૂરીની થાળી જરૂરથી બનાવજો અને આ રીતે બનતા શાકનો સ્વાદ તમને કેવો લાગ્યો ને તે જરૂરથી કહેજો. રેસીપી ખરેખર ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. સાથે જ સોશિયલ મીડિયા ઉપર આ બધી રેસીપી જોવા માટે અમારા ફેસબુક પેજને જરૂરથી લાઈક કરજો. ફરી મળશું આવી જ ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.